બેક ટુ માય ચેનલ મન કિચન। આજે આપણે જોવાના છીએ કસૂરી મેથીની મઠરી, જેને તમે પિકનિકમાં પણ સાથે લઈ જઈ શકો છો અને 15 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો। ચલો એની રેસીપી જોઈ લઈએ। મઠરી બનાવવા માટે 1 બાઉલ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે। ઘઉંને હંમેશા હું 5 કિલો ઘઉં હોય તો એની અંદર 250 ગ્રામ જેટલા સોયાબીન મિક્સ કરીને દળાવતી હોઉં છું। સોયાબીન મિક્સ કરવાથી એ હેલ્થ માટે ખૂબ જ સારા છે અને તમે મઠરી બનાવવા માટે અલગથી લોટ 3 ટેબલસ્પૂન જેટલો લઈ શકો છો। 3 ટેબલસ્પૂન જેટલો મેંદો લેવાનો છે અને 1 ટેબલસ્પૂન જેટલી સોજી લેવાની છે અને એક મોટો ચમચો જેટલી મેં કસૂરી મેથી લીધી છે। હવે એક મિક્સિંગ બાઉલમાં ત્રણેય લોટ લઈ લઈએ। અહીંયા હવે 3 ટેબલસ્પૂન જેટલું ઓઇલ લઈએ। હવે અહીંયા 1 ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન મરી પાવડર, હાફ ટીસ્પૂન અજમો એડ કરીએ। હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ। સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે કસૂરી મેથી એડ કરી લઈએ। હવે કસૂરી મેથી એડ કરીએ। હવે આપણે 2 ટેબલસ્પૂન જેટલું દહીં એડ કરવાનું છે। મિક્સ કરી લઈએ। મિક્સ કરી અને થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે। લોટ બંધાઈ ગયો છે। લોટ બાંધવામાં અડધો બાઉલ કરતાં પણ ઓછું એવું પાણી જોયું છે અને આ રીતનો બાંધવાનો છે। વધારે પડતો કડક પણ નહીં અને વધારે એકદમ ઢીલો પણ નહીં, એ રીતનો બાંધવાનો છે અને એને ઢાંકી અને 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે। લોટને 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। એને પાછું આ રીતે મસળી લઈએ અને હવે એના નાના નાના લુવા કરી લઈએ। આ રીતે નાના નાના લુવા કરી લેવાના। લુવાને થોડા આ રીતે ચપટા બનાવી અને મઠરીનો આપણે શેપ આપવાનો છે। મઠરીનો શેપ આપ્યા પછી આ રીતે નાઈફની મદદથી વચ્ચેથી આ રીતે ક્રોસમાં કટ મૂકી લઈએ। મઠરી આપણી બધી જ વળાઈ ગઈ છે। હવે સાઈડમાં મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે। મઠરીને તળી લઈએ। મઠરીને આપણે સ્લો ફ્લેમ ઉપર જ તળવાની છે, એટલે અંદરથી સરસ ચડી જાય અને બહારથી એનું પડ છે એ ક્રિસ્પી બને, કાચી ના રહે। બધી જ મઠરીને આ રીતે તળી લઈશું। તો ફ્રેન્ડ્સ, કસૂરી મેથીની મઠરી આપણી સર્વ થઈ ગઈ છે અને મેં કોફી સાથે સર્વ કરી છે। તમે ચાય સાથે પણ લઈ શકો છો અને 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને પિકનિકમાં પણ સાથે લઈ જઈ શકો છો। તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ।